મગરનું બચ્ચું અને મરઘીની મીઠી દોસ્તી. એક સુંદર નદી કાંઠે એક નાનકડું મગરનું બચ્ચું રહેતું હતું. તેનું નામ હતો મોકો. મોગો થોડો અલગ હતો. એને તારી તાકાત બતાવવી નહીં, પરંતુ મૌજમાં રમવું ગમતું. એક દિવસ મોગો નદીની કિનારે રમતો હતો ત્યારે ત્યાં નજીકના ખેતરમાંથી એક મરઘી, રમી પોતાના બચ્ચાને લઈને લાવતી હતી. રમી થોડું ભયભીત થઈ ગઈ, કેમ કે મગર જોવા દઈ એવું તો સહજ ડર લાગે. પણ મોગો ઢીલું દઈને બોલ્યો, હાય રમીબેન, ડરો નહીં. હું કોઈને ખાવતો નથી, મને તો ફક્ત મિત્રતા કરવી છે. રમી નવાઈ ખાતી રહી. મગર અને મિત્ર. પરંતુ મોગો રોજે રમતા રમતા રમીના બચ્ચા માટે પાણીમાં કટકા લાવતો, મીઠું પાણી પીવડાવતો અને સુરક્ષિત જગ્યા બતાવતો. એક દિવસ રમીનું એક બચ્ચું ખેતર પાસેથી ખોવાઈ ગયું. રમી ચિંતામાં પડી ગઈ. મોગો તરત જ પાણીમાં ડૂબકીઓ મારીને શોધવા નીકળી ગયો. થોડી જવારમાં મોગોએ રમીનું બચ્ચું ખેતરની ઓટમાંથી શોધી કાઢ્યું અને સુરક્ષિત પાછું લાવ્યું. રમીના આંખમાં આનંદના આંસુ આવી ગયા. મોગો, તું તો સાચો મિત્ર છે. તારી જેવું દયાળુ મગર તો મેં ક્યારેય ન જોયો. એ દિવસથી મરઘી અને મગરની દોસ્તી જંગલમાં પ્રખ્યાત થઈ ગઈ. બધા ચકિત પણ ખુશ હતા. મરઘી અને મગર પણ દોસ્ત બની શકે છે. શિક્ષા. સાચી દોસ્તી શંકા કે ડરને પાર કરે છે. મૌજ, મદદ અને મમતા એ જ દોસ્તીનું સાચું રૂપ છે.